હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ તેજલ ગુજરાતી રેસિપીઝમાં। તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ગુણકારી એવા કંટોલાનું શાક। મિત્રો, આ કંટોલા ચોમાસાની સિઝનમાં મળતા હોય છે। મિત્રો, આ કંટોલાનું શાક જલ્દી નથી બગડતું, તો તમે તેની રાંધણસઠના દિવસે બનાવી શીતળા સાતમના દિવસે ખાઈ શકો છો। મિત્રો, જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી કરી લો। તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ। તો સૌથી પહેલા મેં અહીં 250 ગ્રામ જેટલા કંટોલાને ચોખ્ખા પાણીમાં વોશ કરીને ઊભા શેપમાં કટ કરી લીધા છે। સાથે વઘાર માટે એક ડુંગળીને ઊભા પીસમાં કટ કરી લીધી છે અને એક ટામેટાને ઝીણું સમારી લીધું છે। સાથે 1 ચમચી લસણ મરચાં અને આદુની પેસ્ટ લીધી છે અને સાથે સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક લવિંગ અને એક કાળી મરી લીધી છે। તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરીશું। તે માટે એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ રેડીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ નાખીશું, સાથે અડધી ચમચી જીરું નાખીશું, એક ચપટી હિંગ નાખીશું, સાથે બધા સૂકા મસાલા નાખી દઈશું અને સમારેલી ડુંગળી એડ કરી દઈશું। મિત્રો, અહીં આપણે ગેસનો ફ્લેમ લો જ રાખીશું અને ઢાંકણ ઢાંકીને ડુંગળીને ચડવા દઈશું। 2 મિનિટ પછી આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે। હવે તેમાં આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને હવે તેમાં બધા મસાલા એડ કરીશું। તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, સાથે 1 ચમચી ધાણા જીરુંનો મસાલો, સાથે અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર, સાથે અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી તીખું મરચું પાવડર, સાથે અડધી ચમચી એવરેસ્ટનો જે ગરમ મસાલો આવે છે તે નાખીશું। હવે આપણે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેમાં સમારેલા બધા કંટોલા એડ કરી દઈશું અને તેને પણ સરસ મિક્સ કરી લઈશું। અને લો ફ્લેમ પર આપણે ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈશું। મિત્રો, વચ્ચે વચ્ચે આપણે શાકને મિક્સ કરતા રહીશું। તો લગભગ 15 મિનિટ પછી આપણા કંટોલા 90% જેટલા કૂક થઈ ગયા છે। હવે તેમાં આપણે એક સમારેલું ટામેટું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। અને ઢાંકણ ઢાંકીને ફરીથી 5 મિનિટ સુધી ટામેટાને ચડવા દઈશું। તો મિત્રો, 5 મિનિટ પછી આપણા કંટોલા સરસ રીતે ચડી ગયા છે। હવે આપણે તેમાં થોડા સમારેલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। તો મિત્રો, આપણું કંટોલાનું શાક ખાવા માટે એકદમ રેડી થઈ ગયું છે। મિત્રો, આ કંટોલા ખાવામાં ખૂબ જ ગુણકારી હોય છે અને તેમાં ભરપૂર વિટામિન્સ હોય છે, તો આ શાક તમે જરૂરથી બનાવજો। મિત્રો, કંટોલાનું શાક તમે આ રીતથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। મિત્રો, તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।